सीताफल रबड़ी तो हर व्यक्ति बनावी शके, पण ऑथेन्टिक एंड परफेक्ट हेल्थी एंड हाइजेनिक ओछा खर्च में ओछा समय में परफेक्ट रबड़ी बनावा माटे घणी बधी टिप्स एंड ट्रिक्सनी जरूर पड़ती होय छे। तो आज डिम्पल्स डिशीज में बधी टिप्स शेर थशे। केवी कढ़ाई होवी जोईए, केटला समय बॉइल थवुं जोईए, केटली घट होवी जोईए, आवी नानी मोटी टिप्स साथे रेसिपी शुरू करीए। तो पहली टिप्स आपणी छे के रबड़ी बनावा माटे आपणे केवी कढ़ाई पसंद करवी जोईए। तो आ रीते ऊंडी कढ़ाई होय तेवी क्यारेय पसंद ना करवी रबड़ी बनावा माटे के दूधनी वेरायटी बनावा माटे। पण आ ऊंडी कढ़ाईनी जग्याए आ रीते थोड़ी पोળી होय तेवुं वासण के तेवी कढ़ाईने ज हमेशा रबड़ी के दूधनी वेरायटी बनावा माटे उपयोगमां लेवी। तेनुं शुं कारण छे ते हुं तमने आगळ जरूर बतावीश। हवे आपणे दूध छे ते तळिये बेसे नहीं ते माटे 1 થી 2 चमची जेटલું पाणी कढ़ाईमां उमेरशुं अने आ रीते पाणी बधी ज जग्याए कढ़ाईमां जतुं रहे ते माटे चलावी देशुं अने पछी जे एक्स्ट्रा पाणी वध्युं छे तेने आपणे बहार काढी लेशुं। मात्र आ कढ़ाईने भीनी करवानी छे जेथी आपणुं दूध तळिये बेसे नहीं अने रबड़ी छे तेमां खराब स्मेल आवे नहीं। आ रीते एक्स्ट्रा पाणी काढी लीधा बाद हवे 1 લીટર जेटલું फूल फेट दूध उमेरशुं। જ્યારે પણ રબડી કે દૂધની કોઈ પણ વેરાયટી બનાવવાની થાય ત્યારે જો ફૂલ ફેટ દૂધ હશે તો સમય ઓછો જોશે અને વેરાયટી વધુ ટેસ્ટફુલ બનશે અને મિલ્ક પાવડર, માવો કે મલાઈના ઉપયોગ વગર વધારે સ્વાદિષ્ટ બનશે। તો આ રીતે મેં ફૂલ ફેટ 1 લીટર જેટલું દૂધ ઉમેરી દીધું છે અને હવે ફ્લેવર માટે માત્ર 1 એલચીના દાણા ઉમેરું છું। જો કે સીતાફળની અંદર એક અલગ ફ્લેવર હોય છે તો આપણે સીતાફળ રબડી બનાવતી વખતે વધારે એલચીનો ઉપયોગ નથી કરવાના, કારણ કે વધારે એલચીના ઉપયોગથી એલચીનો સ્ટ્રોંગ જે સુગંધ હોય તે દૂધમાં મિક્સ થઈ જવાથી જે સીતાફળની સુગંધ છે તે ઢંકાઈ જશે। મતલબ જેટલી આવવી જોઈએ તેવી સુગંધ નહીં કે ફ્લેવર નહીં આવે, એટલા માટે ઓછી એલચીનો ઉપયોગ કરશું। માત્ર સારા ટેસ્ટ માટે મેં 1 એલચીના દાણાનો ઉપયોગ કરેલો છે। જો કે તમે ટોટલી ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો। હવે આપણે આ કઢાઈને મીડિયમ ગેસની ફ્લેમ પર સતત આ રીતે ચલાવશું અને 1-2 ઉફાણ આવે ત્યાં સુધી ઉકાળશું। જ્યાં સુધી ઉફાણ ના આવે ત્યાં સુધી દૂધને ચલાવવું જરૂરી છે। એકવાર ઉફાણ આવી જાય પછી દૂધ ઉભરાશે નહીં। હવે 1-2 ઉફાણ પછી તમે જોઈ શકો છો કે આ રીતે ઉપર થોડી મલાઈ દેખાય છે। તો થોડી વાર આ રીતે મલાઈ છે તે બધી જ સાઈડમાંથી આપણે સ્ક્રેપ કરતા જશું, આ રીતે કાઢતા જશું અને દૂધ સાથે મિક્સ કરતા જશું, જેથી દૂધ સાથે આ મલાઈ મિક્સ થવાથી આપણી રબડી લચ્છાવાળી નહીં થાય પણ દાણેદાર થશે। કારણ કે સીતાફળ રબડી લચ્છાવાળી હોતી નથી પણ એકદમ હલકા દાણાવાળી હોય છે। તો આ ખાસ ટેક્સચર માટે ધ્યાન આપવું। હવે સવાલ એ હતો કે કઢાઈને પોળી શા માટે પસંદ કરવાની। પોળી કઢાઈ હોવાથી દૂધ છે તે ઝડપથી બળી જશે, ઓછું થઈ જશે અને બીજું એ કે જેટલી પોળી કઢાઈ હશે તેટલી વધારે ઉપર મલાઈ થશે। જો તમે અત્યારે જોવો છો ને કે મલાઈના અને ફીણના આપણે ઝાક દેખાય છે, તે એ છે કે વધારે પોળી કઢાઈ હોવાથી વધારે થોડી પ્રમાણમાં મલાઈ કે ઝાક થશે, ફીણ થશે અને એટલા જ વધારે પ્રમાણમાં તેના દાણા પણ બનશે। તો 2 રીત છે, એક તો ઓછા સમયમાં બનશે અને વધારે પડતા દાણા તૈયાર થશે। એટલે જે આપણે રબડીમાં ટેક્સચર જોઈએ ને તે ટેક્સચર ઊંડી કઢાઈ કરતાં વધારે પોળી કઢાઈમાં મળશે। તો બસ આ એક રીત મારે તમને બતાવવાની હતી કે ખાસ પોળી કઢાઈમાં રબડી બનાવવાથી શું ફાયદા થશે। તો હવે આપણા દૂધને જે 1 લીટર છે તેમાંથી અડધા લીટર જેટલું રહે ને ત્યાં સુધી થોડી વાર ચલાવશું અને ઉકાળશું। 20 મિનિટ પછી તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં દૂધ અડધું થઈ ગયું છે અને થોડી વાર આ રીતે મેં ચમચો ચલાવતી જતી હતી તો તળિયામાં કે સાઈડમાં કોઈ પણ જગ્યાએ મલાઈ છે તે ચીપકેલી નથી અને આપણી મલાઈ છે તે દૂધ સાથે હું મિક્સ કરતી જતી હતી તો પરિણામે દાણા પણ બનતા ગયા છે। તો હવે મીઠાશ માટે 1/4 કપ અથવા તો 4 મોટી ચમચી જેટલી સાકર ઉમેરીશ। તમે અહીંયા ખાંડનો ઉપયોગ કરી શકો છો। જો કે સીતાફળ મીઠા જ હોય છે તો વધારે આપણે સાકર કે ખાંડ ઉમેરવાની જરૂર નથી। માત્ર હલકી મીઠાશ આપવા માટે આપણે અહીંયા 4 ચમચી જેટલી સાકર ઉમેરેલી છે। દૂધ પણ ઉકળશે તો વધારે મીઠું થઈ જશે, તો વધારે આપણે સાકર કે ખાંડ નહીં ઉમેરીએ। એકદમ મીડિયમ મીઠાશવાળી આપણી રબડી તૈયાર થશે આટલી સાકરમાં। અને હવે આ સાકર આપણી ઓગળે અને દૂધ સાથે મિક્સ થાય ત્યાં સુધી આપણે ઉકાળશું। તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે થોડી દાણેદાર આપણી રબડી તૈયાર થઈ છે। હું તમને હમણાં ટેક્સચર બતાવી દઈશ કે કેટલી
દાણેદાર આપણી રબડી તૈયાર થઈ છે અને કેવું ટેક્સચર છે આપણા રબડીનું, કેટલે સુધી ઉકાળવી જોઈએ. કારણ કે સમય ઉપર ક્યારેય કોઈ વ્યક્તિ નક્કી ના કરી શકે કે કેટલા મિનિટ રબડીને ઉકાળવી, પણ ટેક્સચર કેવું હોવું જોઈએ તે હું તમને બતાવી શકું. જો આ રીતે ચમચીની પાછળ એકદમ આછું લેયર્સ થાય છે, જો વધારે ઘટ લેયર્સ નથી પણ એકદમ આછું લેયર્સ થાય ત્યાં સુધી આપણે ઉકાળવાની. કારણ કે હજુ પણ આ જેમ જેમ ઠંડી થશે તેમ ઘટ થશે. તો આટલા લેયર્સવાળી આપણી રબડીનું ટેક્સચર આવે ત્યાં સુધી ઉકાળવાની. તો હવે ગેસ ફ્લેમ બંધ કરી નીચે ઉતારી દઈશું. અને આ રબડી હજુ આપણી ઠંડી છે તો ઉપર મલાઈ થવાના ચાન્સ પૂરેપૂરા છે. તો બધી જ વરાળ નીકળી ના જાય ત્યાં સુધી આ રીતે થોડી વાર ચમચો આપણે ચલાવશું અને આપણી આ રબડીને એકદમ ઠંડી કરીશું. ફ્રીઝમાં નથી રાખવાની. જો ગરમમાં આ રબડીને તમે ફ્રીઝમાં રાખશો ને તો ટેસ્ટ તો એકદમ ખરાબ આવવા જ લાગશે, પણ ટેક્સચર એ ખરાબ થઈ જશે. તો રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે ઠંડી કરીશું. એકદમ ઠંડી થઈ ગઈ છે. હું અત્યારે તમને હાથથી ટચ કરીને બતાવું, આ રીતે આંગળીથી. તો મારી આંગળી બિલકુલ ગરમ નથી લાગતી, એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે હું તમને ટેક્સચર પણ બતાવી દઉં કે ઠંડી થઈ ગયા બાદ ટેક્સચર જુઓ. પહેલાં ગરમ હતી ત્યારનું ટેક્સચર તમને દેખાતું હશે અને ઠંડી થઈ ગયા બાદનું ટેક્સચર તમને બતાવું છું. ઠંડી થઈ ગયા બાદ કેટલી ઘટ થઈ ગઈ છે. તો હવે આપણે સીતાફળનો પલ્પ ઉમેરીશું 1 કપ જેટલો, અને ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો, અથવા તો 2 થી 3 જે મોટા સીતાફળ હોય તેનો પલ્પ પણ ઉમેરી શકાય 1 લીટર જેટલા દૂધમાં. આટલું પરફેક્ટ માપ રહેશે. અને આ પલ્પને કઈ રીતે તૈયાર કરવો તેની રેસીપી ઉપર ડિમ્પલ્સ ડિશીસમાં આપેલી છે. આઈ બટનમાં લિંક આપી દઈશ, તમે જોઈ શકો છો. અને પલ્પને તૈયાર કરી લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. એન્ડ એની ટાઈમ તમારે આવી રબડી કે કોઈ વેરાયટી તૈયાર કરવી હોય તો તમે પલ્પ તૈયાર કરેલો હોય તો ફટાફટ બનાવી શકો છો. જ્યારે પણ સીતાફળ રબડી તૈયાર કરીએ ને ત્યારે રબડીને એકદમ પહેલાં તો ઠંડી કરી લેવાની અને પછી સીતાફળનો પલ્પ ઉમેરવાનો, જેથી તમારો સીતાફળનો પલ્પ છે તે દૂધમાં જશે તો એકદમ ટેક્સચર દાણેદાર રહેશે અને સ્મેલ કે ટેક્સચર પણ બિલકુલ ખરાબ નહીં થાય. નહીં તો ગરમ રબડી કે ગરમ દૂધ હશે અને જો તમે સીતાફળનો પલ્પ ઉમેરશો ને તો જે પલ્પ છે તે એકદમ સોફ્ટ બની જશે. સોફ્ટ તો હોય જ છે પણ વધુ સોફ્ટ થવાના કારણે દૂધ સાથે એટલો મિક્સ થઈ જશે કે જે ટેક્સચર પલ્પ જેવો દેખાવો જોઈએ ને તે નહીં દેખાય, ટેક્સચર પણ સારું નહીં આવે અને ટેસ્ટ પણ સારો નહીં આવે. કારણ કે સીતાફળ રબડીમાં આ રીતે થોડા ટુકડા જો મોઢામાં આવે ને રબડી ખાતી વખતે તો ટેસ્ટ સારો આવે છે અને સ્મેલ પણ સારી આવે છે. તો ખાસ ધ્યાનમાં રાખવાનું કે રબડી એકદમ ઠંડી થઈ ગયા બાદ આપણે પલ્પ ઉમેરવાનો અને પછી મિક્સ કરી દેવાનો. તમને જો અત્યારે દેખાતું જ હશે એકદમ દાણેદાર આપણી રબડી છે અને પલ્પ સાથેનો આપણો સીતાફળનો ટેક્સચરવાળો પલ્પ છે. તો આ તૈયાર કરેલી સીતાફળ રબડીને 2-3 કલાક માટે ફ્રીઝમાં રાખી ચીલ કરી ઠંડી સર્વ કરી શકો છો. જો કે આમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરવા મને જરૂરી નથી લાગતા, પણ જો ગાર્નિશિંગમાં યુઝ કરવા હોય તો હું થોડા પિસ્તા અને ગુલાબની પંખુડીથી ગાર્નિશ કરું છું. જો કે ટોટલી ઓપ્શનલ છે. સીતાફળની એક પોતાની જ ફ્લેવર છે તો કંઈ વધુ ઉમેરવાની જરૂર નથી. ફરી મળીશું એક નવી જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.